વેલકમ ટુ લેપીવાલા ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ। શું તમે તમારા બાળકો માટે સસ્તું કોમ્પ્યુટર ગોતી રહ્યા છો? જે અત્યારે વેકેશનના હિસાબે અમે i3 ની અંદર કોમ્પ્યુટર લઈને આવી ગયા છે, આખા સેટઅપ, જેની અંદર તમને 8500માં તમને મળી રહ્યું છે। 8GB RAM 256GB SSD ની સાથે મળે છે। 19 ઇંચ મોનિટર, કીબોર્ડ, માઉસ, એ પણ 3 મહિનાની વોરંટી તમે આપી દઈશું। લાઈફ ટાઈમ સર્વિસ પણ તમને મળી જવાની છે। જે અમારી ચેનલને ફોલો કરીને આવશે તો એને બધી જ વસ્તુ તમને મળી જવાની છે આ ઓફરની સાથે। તો ફટાફટ નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને વિઝિટ કરો।